હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું લીલવાના મુઠિયા, જેને ઢેખરા પણ કહેવામાં આવે છે। એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે। તો એ માટેની સામગ્રી જોઈ લઈએ। લીલવાના મુઠિયા એટલે કે ઢેખરા બનાવવા માટે મેં અહીં લીધા છે 1 કપ જેટલા તુવરના દાણા। તુવરના દાણાને મેં હાફ ક્રશ કરી લીધા છે। આપણે એની પેસ્ટ નથી બનાવવાની અને કાચા દાણા જ યુઝ કરવાના છે। જો તમે ચાહો તો આખા દાણા પણ યુઝ કરી શકો છો। આ મેં લીધો છે અડધો કપ જેટલો ઘઉંનો લોટ, 1/4 કપ જેટલો જુવારનો લોટ, 2 મોટી ચમચી જેટલો ચોખાનો લોટ અને ચણાનો લોટ એટલે કે બેસન 1 મોટી ચમચી જેટલો, 1/4 કપ પાણી લીધું છે। જો જરૂર લાગે તો આપણે એને યુઝ કરીશું। લીલા દાણા 1/4 કપ જેટલા, લીલું લસણ 1 મોટી ચમચી, આદુ અને મરચાંની પેસ્ટ 1 મોટી ચમચી, તેલ 1/2 મોટી ચમચી, ઘરની મલાઈ 3 મોટી ચમચી, ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી, સફેદ તલ 1 ચમચી, હળદર 1/4 ટીસ્પૂન, ખાંડ 1 ચમચી અને મીઠું સ્વાદ મુજબ। તો સૌથી પહેલાં આપણે બધી સામગ્રીઓને મિક્સ કરી લેશું। તો હાફ ક્રશ કરેલા તુવરના દાણા નાખી દેશું, ઘઉંનો લોટ નાખશું, જુવારનો લોટ નાખશું, ચોખાનો લોટ અને બેસન પણ નાખી દેશું। ઝીણા સમારેલા લીલા ધાણા, લીલું લસણ નાખશું, સફેદ તલ નાખશું, સ્વાદ મુજબ મીઠું, ખાંડ, હળદર, ધાણા જીરું પાવડર, આદુ અને લીલા મરચાંની પેસ્ટ નાખશું, તેલ 1/2 મોટી ચમચી જેટલું અને જે 3 મોટી ચમચી ઘરની મલાઈ લીધી હતી એ નાખશું। મલાઈ નાખવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને સોફ્ટ પણ બને છે। તો હવે આપણે હાથથી જ આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેશું। જો પાણીની જરૂર લાગે તો જ યુઝ કરશું, પણ પાણીની જરૂર નહીં પડે આમાં। તો તમે જોઈ શકો છો મેં બધું સરસ મિક્સ કરી લીધું છે અને મલાઈ અને તેલ નાખવાને લીધે વગર પાણીએ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે। તો હવે આ રીતના નાના નાના ગોળ બોલ્સ કરીને એને આપણે ચપટા કરી દેશું। તમે ચાહો તો થોડાક મોટી સાઇઝના પણ આ રીતના ઢેખરા બનાવી શકો છો। તો હવે આને એક પ્લેટમાં મૂકીને બાકીના બધા જ આ રીતે બનાવી લેશું। તો આ જુઓ બધા જ ઢેખરા મેં રેડી કરી લીધા છે। હવે આપણે આને સ્ટીમ કરીશું, પછી એને ઠંડા કરીને ફ્રાય કરીશું। તો આ મેં એક સ્ટીમરની પ્લેટ લઈ લીધી છે અને આપણે તેલથી ગ્રીસ કરી લેશું, જેથી આપણા મુઠિયા ચોંટે નહીં। તો બધા જ મુઠિયાને મેં પ્લેટમાં અરેન્જ કરી લીધા છે। હવે આપણે આને સ્ટીમ કરીશું। તો મેં પહેલેથી જ સ્ટીમર ગરમ કરવા મૂકી દીધું હતું અને એમાં મેં એક લીંબુનો ટુકડો નાખી દીધો છે, જેથી આપણું વાસણ સફેદ નહીં થાય। તો હવે આ પ્લેટ આપણે આમાં મૂકીને ફાસ્ટ ફ્લેમ પર 5 મિનિટ માટે અને બાકીની 10 મિનિટ મીડિયમ ફ્લેમ પર એને સ્ટીમ કરીશું। તો ટોટલ 15 મિનિટ પછી આપણા ઢેખરા રેડી થઈ ગયા છે। હવે આપણે આને બહાર કાઢી લેશું અને રૂમ ટેમ્પરેચર પર ઠંડા થવા દેશું। ઠંડા થાય પછી જ આપણે એને ફ્રાય કરવાના છે। તો તેલ ગરમ કરવામાં મૂકી દીધું હતું અને આને મેં ઠંડા કરી લીધા છે। તો હવે એક પછી એક આપણે આ તેલમાં નાખતા જશું અને એને આપણે મીડિયમ ફ્લેમ પર લાઇટ બ્રાઉન થવા દેશું। વચ્ચે વચ્ચે ચલાવતા રહીને એને ફ્રાય કરશું। તો આપણા ઢેખરા લાઇટ બ્રાઉન થઈ ગયા છે। હવે આપણે એને એક પ્લેટમાં ટિશ્યુ પેપર પર કાઢી લેશું। અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી હોય છે આ। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા લીલવાના મુઠિયા એટલે કે ઢેખરા। મેં આને કેચઅપની જોડે સર્વ કર્યા છે। જો તમે ચાહો તો એને ચા સાથે પણ ખાઈ શકો છો। તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો।
તમે આને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો કે ચા કે કેચઅપ જોડે પણ ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.